नमस्कार, मेट्रो न्यूज साथे हूँ छु फाल्गुनी। बात करिए कोरोना नो कहर राज्य में यथावत छे, ते प्रमाणे छेल्ला 24 कलाक में 477 नवा केस सामे आव्या छे। आ साथे ज कुल केस नो आंक 20,000 ने पार पहुंची चुक्यो छे। छेल्ला 24 कलाक में 31 दर्दी मौत ने पण भेटी चुक्या छे। तमाम रीते गुजरात में रोजे रोज आ प्रमाणे आंकड़ो सामे आवी रह्यो छे। खास करीने अनेक एवा जिल्लाओ के जे सौथी वधु प्रभावित छे, अमदावाद, सूरत, वडोदरा, सुरेन्द्रनगर, आ तमाम एवा जिल्लाओ के ज्यां रोजे रोज केसों नी संख्या सतत वधी रही छे। छेल्ला 24 कलाक में अलग अलग जिल्ला में जे केसो नोंधाया छे तेना आंकड़ा पर नजर करवामां आवे तो पंचमहाल में 4, जूनागढ़ में 4, भावनगर जिल्ला में 3 अने बनासकांठा जिल्ला में 2 केस नोंधावा पाम्या छे। आ तमाम रीते कोरोनाना केस छेल्ला 24 कलाक में राज्य में 477 नोंधाया छे। आ साथे ज गुजरातनो आंकड़ो 20,000 ने पार पहुंची चुक्यो छे। अने हवे वात करी राज्य में पड़ेला वरसादनी। आजरोज अनेक जगह वरसाद खाबक्यो छे। जिल्लामां जेमां अमदावादमां पूर्वमां 2 इंच अने पश्चिममां 2.4 इंच वरसाद खाबक्यो छे। वरसादथी अनेक जग्याए पाणी भराय छे। हेलमेट 4 रस्तासथी एईसी ब्रिज सुधी पाणी भरायेला जोवा मळ्या। आ साथे 10 झाड पण पड्या छे। बीजी बाजु एक मकाननो स्लेब पण धराशायी थयो छे। पाणी भराता ज अखबारनगर अंडरपास बंद करवानी फरज पड़ी छे। ठेर ठेर पाणी भराया जेना कारणे ट्राफिक जामनी समस्या सर्जाई, वाहन चालकोने हालाकी भोगवानो वारो आव्यो। अमदावाद शहेरमां आजरोज अनेक एवा विस्तारो के ज्यां पाणी भराया तो अमदावादमां धोधमार वरसादनी एंट्री थई। अमदावादमां सार्वत्रिक वरसाद पड्यो, लोकोए राहतनो श्वास लीधो। अमदावादमां शिवरंजनी, उस्मानपुरा तेमज सिंधु भवन अने नारणपुरा के ज्यां धोधमार वरसाद खाबक्यो हतो। तो सोमवारे अमदावादमां पड़ेला एक कलाकना वरसादे तंत्रनी पोल छती करी दीधी। पाणी भरावाना कारणे शहेरना अखबारनगर अंडरपासने बंद करवामां आव्यो। धोधमार वरसादना कारणे लोकोने भारे हालाकी भोगवानो पण वारो आव्यो। तो अखबारनगर अंडरपास के ज्यां पाणी भराता ते बंद करवानी फरज पड़ी। अनेक एवा विस्तारो अमदावादना के ज्यां पाणी भरावानी समस्या सामे आवी, तंत्रनी पोल पण खुली पड़ी। पहला ज वरसादे आ समस्या सामे आवी। प्री मॉन्सून एक्टिविटी पाछळ करोड़ोनो धुमाड़ो करती कॉर्पोरेशननी आ वर्षे पण पोल छती थई गई छे। मात्र एक ज कलाकना वरसादमां अमदावादना जे रस्ताओ छे, मुख्य मार्गो कही शकाय तेवा मार्गो उपर पाणी भराई चूक्या छीए। हाल अमे छीए अमदावादना 135 फूट रिंग रोड खाते, કે જ્યાં માત્ર એક કલાક જ પડેલા વરસાદમાં 1.5 થી 2 ફૂટ જેટલા પાણી ભરાઈ ચૂક્યા છે। ખાસ તો હાલની જો વાત કરવામાં આવે તો જે પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે, તે પરિસ્થિતિ માત્ર એક વિસ્તારની નહીં, સમગ્ર અમદાવાદમાં જોવા મળી છે। ખાસ તો જે પ્રકારે હવામાન વિભાગ દ્વારા પણ અગાઉથી જ જે ચેતવણી આપવામાં આવી હતી કે ભારેથી અતિભારે વરસાદ સમગ્ર ગુજરાતમાં વરસી શકે છે, તેમ છતાં પણ કોર્પોરેશન અગાઉથી તૈયાર ના હોય તે પરિસ્થિતિ હાલ જોવા મળી રહી છે। મુખ્ય માર્ગની સાથે સાથે બીઆરટીએસના રોડો ઉપર પણ હાલ પાણી ભરાઈ ચૂક્યા છે। સામાન્ય રીતે કોર્પોરેશન જે કરોડો રૂપિયાનો ધુમાડો કરતી હોય છે તેમની પોલ આ પહેલા વરસાદ જે એક જ કલાકનો વરસાદ પડ્યો છે તેમાં છતી થઈ ચૂકી છે। હાલની જે પરિસ્થિતિ છે, સમગ્ર અમદાવાદમાં માત્ર 1 ઇંચ વરસાદમાં જ પાણી ભરાઈ ચૂક્યા છે અને કોર્પોરેશનના જે તમામ દાવાઓ પ્રી મોન્સૂન એક્ટિવિટી પાછળ કરવામાં આવી રહ્યા છે તે તમામ દાવાઓ હાલ અહીંયા પોકળ સાબિત થઈ રહ્યા છે। મહત્વની વાત એ છે કે એક તરફ કોરોનાનો કાળ ચાલી રહ્યો છે અને ત્યારે બીજી તરફ આ વરસાદ વરસ્યો છે। લોકોને પણ ક્યાંક ભય છે કે જે પ્રમાણે કોરોનાનો કહેર આ પરિસ્થિતિમાં વધુ વકરે નહીં, તેનાથી લોકો કોરોનાના ભયથી પણ પીડાઈ રહ્યા છે, ત્યારે અચાનક જ આ વરસાદ વરસ્યો છે તેણે લોકોની ચિંતામાં પણ વધારો કર્યો છે। અને જે પ્રમાણે અમદાવાદ શહેરમાં પાણી ભરાઈ ચૂક્યા છે તેનાથી પણ ક્યાંક લોકોને આવનારા દિવસોમાં વધારે ને વધારે મુશ્કેલીઓનો ક્યાંક સામનો કરવો પડે તો નવાઈ નહીં। કેમેરામેન મુંજાલ ભટ્ટ સાથે રીમા દોશી, મંતવ્ય ન્યૂઝ, અમદાવાદ। તો અમદાવાદમાં મેઘરાજાએ પ્રથમ બેટિંગ જ ધમાકેદાર કરતા સર્વત્ર પાણી જ પાણીના દ્રશ્યો સર્જાયા। વહેલા વરસાદમાં જ કોર્પોરેશનની પોલ છતી થઈ। કોર્પોરેશન દ્વારા કરોડોના ખર્ચે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી રહી છે, તેમ છતાં પણ નજીવા વરસાદમાં જ શહેરના અનેક એવા વિસ્તારો કે જ્યાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ।
સ્માર્ટ સિટી અમદાવાદમાં કરોડો રૂપિયાના ખર્ચે પ્રી મોન્સૂન પ્લાન બનાવવામાં આવે છે, પરંતુ આ વરસાદ જે છે તે પ્રી મોન્સૂન પ્લાનની પોલ છતી કરે છે. અમદાવાદમાં પડેલો નજીવો વરસાદ કે જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પોલ છતી કરે છે. અમદાવાદનો એસજી હાઈવે વિસ્તાર કે જે વિસ્તારમાં થોડાક જ ક્ષણ માટે પડેલો વરસાદ અમદાવાદ કોર્પોરેશનની પોલ ખુલ્લી પાડે છે. આ જે બસ સ્ટેન્ડ છે તે બસ સ્ટેન્ડ પાણીની અંદર ગરકાવ થયેલું જોવા મળે છે, એટલે કે કોર્પોરેશન દ્વારા જે પ્રી મોન્સૂન પ્લાન બનાવવામાં આવ્યા હોય છે તે ક્યાંક ને ક્યાંક નિષ્ફળ સાબિત થાય છે. તેના આ દ્રશ્ય ઉપરથી જ માલુમ પડે છે કે જે રીતે પોકળ દાવાઓ કરી રહી છે કોર્પોરેશન, તે દાવાઓ કેટલા અર્થમાં સફળ સાબિત થાય છે. કારણ કે હજી તો માત્ર વરસાદની શરૂઆત નથી, તે પહેલાં અમદાવાદમાં આ પ્રકારના દ્રશ્યો જેના ઉપરથી જ સાબિત થાય છે કે અમદાવાદ મહાનગરપાલિકા કયા પ્રકારની કામગીરી કરે છે. સંદીપ ત્રિવેદી સાથે વૃંદા રાવલ, મંતવ્ય ન્યૂઝ, અમદાવાદ. વાત કરીએ જે પ્રમાણે અમદાવાદમાં વરસાદ વરસ્યો, અનેક ઘરોમાં પાણી ભરાયા, પવન સાથે વરસાદની શરૂઆત થઈ. અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં પાણી તો ભરાયા, પરંતુ સાથે સાથે અનેક એવા ઘર કે જ્યાં પાણી ભરાયા, લોકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. નીચાણવાળા વિસ્તારોમાં ખાસ પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ. વિસ્તારના પણ તે જ પ્રમાણના દ્રશ્યો સામે આવ્યા, ત્યાં પણ પાણી ભરાયા નીચાણવાળા વિસ્તારો, પરંતુ સાથે સાથે રોડ રસ્તા પર પણ મોટી માત્રામાં પાણી ભરાયા, જેના કારણે વાહન ચાલકો પોતાના વાહન લઈને નીકળેલા હતા તે અટવાયા હતા, અને સાથે સાથે રાહદારીઓને પણ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. પહેલા જ વરસાદે આ પ્રકારની પરિસ્થિતિ ખાસ કરીને પ્રિમોન્સૂન કામગીરીને લઈને અનેક સવાલો ઉભા કરી રહી છે. પહેલો જ વરસાદ અમદાવાદમાં વરસ્યો અને આ પ્રકારના દ્રશ્યો અનેક વિસ્તારોમાં સામે આવ્યા. અમદાવાદના પલ્લવ ચાર રસ્તામાં પણ વરસાદના કારણે પાણી ભરાયા. આ વિસ્તારમાં વરસાદથી ઘણા વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા. અનેક વિસ્તારો અને સાથે સાથે બીઆરટીએસ કોરિડોરમાં પણ પાણી ભરાયા. તો શહેરના અનેક વિસ્તારમાં પાણી વરસાદના કારણે ભરાયા. નારણપુરા વિસ્તારમાં આસોપાલો ફ્લેટ કે જ્યાં ધાબામાં ગાબડું પડતા ફ્લેટમાં રહેતા લોકો ચિંતામાં ગરકાવ થયા. ગાબડું પડતા કોઈ જાનહાનિના સમાચાર નહીં, પરંતુ અનેક રીતે અનેક સવાલો. રાજ્યમાં અનેક જગ્યાએ વરસાદ વરસ્યો છે, ત્યારે ગાંધીનગરમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદના કારણે લોકોએ ગરમીમાંથી રાહત અનુભવી. પવન સાથે વરસાદ પડતા જ લોકોએ રાહતનો શ્વાસ લીધો. ગાંધીનગરમાં પણ વરસાદની એન્ટ્રી થઈ, જેના કારણે એક તરફ લોકો ખુશ થયા, પરંતુ વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા. સુરતમાં પણ અનેક વિસ્તારો કે જ્યાં વરસાદ વરસ્યો, પીપલોદ, અઠવા લાઇન્સ, ડુમસ, વેસુ કે જ્યાં વરસાદ ખાબક્યો, અડાજણ, મજુરા, નાનપુરા સહિતના વિસ્તારો કે જ્યાં વરસાદ વરસ્યો, સતત એકધારા વરસાદથી વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી. સુરતમાં છેલ્લા બે દિવસથી વરસાદી માહોલ જામી રહ્યો છે, ત્યારે આજે બીજા દિવસે પણ સવારે જ્યારે વરસાદ નહોતો, તડકો પડી રહ્યો હતો, અને એકાએક હવે વરસાદી માહોલ શરૂ થયો છે. સમગ્ર શહેરમાં વાદળછાયું વાતાવરણ છવાઈ ગયું છે. કાળા ડિબાંગો સાથેનું વાતાવરણ અત્યારે સુરત શહેરમાં જોવા મળ્યું છે, અને એક વરસાદી માહોલ અત્યારે સુરત શહેરમાં જોવા મળ્યો છે. સુરતના અનેક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડી રહ્યા છે. સતત એક ધીમી ધારે વરસાદ સતત વરસી રહ્યો છે. સુરતના અઠવા લાઇન્સ, વેસુ, પીપલોદ, ડુમસ, મજુરા ગેટ, અઠવા લાઇન્સ, નાનપુરા, અડાજણ સહિતના વિસ્તારોમાં સતત વરસાદ વરસવાનું શરૂ થઈ ચૂક્યું હતું. જે પ્રકારે આ વરસાદ વરસી રહ્યો હતો તેને લઈને જે જનજીવન છે તેને પણ પ્રભાવિત થયું હતું. લોકોને પણ અવર જવર પર મુશ્કેલી સર્જાઈ હતી, અને આ જ પ્રકારે વરસાદ જો લાંબો સમય વરસી શકે તો સ્વાભાવિક છે મહાનગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીમાં પણ અનેક પોલ ખુલ્લી પડી શકે છે. હજુ તો સતત વરસાદ એક ધારે વરસી રહ્યો છે, ત્યારે પણ નાના નાના ખાબોચિયાઓ પણ ભરાઈ રહ્યા છે. એટલે કે જે પ્રકારની પ્રી મોન્સૂનની કામગીરી થવી જોઈએ તે નથી થઈ શકી. થોડા વરસાદમાં પણ જે વરસાદી પાણીનો તરત નિકાલ થવો જોઈએ
રીતે નિકાલ આ વર્ષે યોગ્ય રીતે નથી થઈ શકી રહ્યો, જેને લઈને તેનો સીધો ભોગ જે છે તે જનતાએ બનવાનો વારો આવ્યો છે, સુરતની નાગરિકોએ બનવાનો વારો આવ્યો છે. ગતરોજ પણ જે રીતે ધોધમાર વરસાદ વરસ્યો હતો, 3 કલાક જેટલા વરસાદમાં 3 થી 4 ઇંચ જેટલો જે વરસાદ વરસ્યો તેમાં સમગ્ર સુરત પાણી પાણી થઈ ચૂક્યું હતું અને અનેક નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ચૂક્યા હતા. અને જેને લઈને ત્યાંના જે સુરતની જે જનતા છે તેને ભોગ બનવાનો વારો આવ્યો હતો. સુરત સિવિલ હોસ્પિટલમાં પણ પાણી ભરાયા હતા, તો અનેક વિસ્તારોમાં ઘૂંટણ સમાના પાણી ભરાતા લોકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. એટલે કે સુરત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ પ્રથમ વરસાદે જ ખુલ્લી પાડી આપી છે. કેમેરામેન વિજય બેસાણે સાથે ધ્રુવ સોમપુરા, મંતવ્ય ન્યૂઝ, સુરત. આ તરફ વડોદરામાં પણ વરસાદની એન્ટ્રી થઈ કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા જોવા મળ્યા અને ત્યારબાદ ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદ વરસતા જ રાહદારીઓ અટવાયા. ગરમીથી ત્રસ્ત લોકોએ રાહત મેળવી વરસાદથી. વરસાદની શરૂઆત થઈ છે. વડોદરામાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો, જેમાં પહેલા તો આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયા અને ત્યારબાદ નરાધાર વરસાદની શરૂઆત થઈ. વરસાદથી લોકોએ ગરમીમાંથી રાહત મેળવી, પરંતુ સાથે સાથે રાહદારીઓ પણ અટવાયા. વાત કરીએ મહત્વપૂર્ણ સમાચાર રાજકોટથી મળી રહ્યા છે. રાજકોટમાં જનરલ બોર્ડ કોર્પોરેશન પરિષદની બહાર મળશે આ મહત્વપૂર્ણ સમાચાર, જેમાં આરએમસીના ઇતિહાસમાં પ્રથમ વખત આ પરિષદ બહાર મળનારી છે. 16 જૂનના સવારે 11 વાગે મનપાનું આ જનરલ બોર્ડ મળશે, જેમાં રૈયા રોડ પર આવેલ પ્રમુખ સ્વામી ઓડિટોરિયમમાં આ બેઠક યોજવામાં આવી છે. 27 કોર્પોરેટર દ્વારા કોરોના મહામારી પર પ્રશ્નો રજૂ કરવામાં આવશે. આ તમામ નિર્ણયો રાજકોટ જનરલ બોર્ડ કોર્પોરેશન પરિષદની બહાર મળશે, જેમાં અનેક મુદ્દે ચર્ચા. આગળ વાત કરીએ, રાજકોટમાં પણ વાતાવરણમાં પલટો આવ્યો, જેમાં ધોધમાર વરસાદ વરસ્યો. મવડી, યાજ્ઞિક રોડ અને જંકશન પ્લોટ પર વરસાદ પડ્યો. કાલાવાડ અને યુનિવર્સિટી રોડ વિસ્તારમાં વરસાદ પડતા નીચાણવાળા વિસ્તારો કે જેમાં પાણી ભરાયા. અને હવે વાત કરીએ ભાવનગરની. ભાવનગરમાં પણ બપોર બાદ અચાનક વાતાવરણ પલટાયું. સવારથી ઉકળાટ વચ્ચે બપોરે 12 વાગ્યા બાદ મેઘરાજા મન મૂકીને વરસ્યા. વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત થયું, તો નીચાણવાળા વિસ્તારો અને મુખ્ય માર્ગો પાણીમાં ગરકાવ થયા, જેના કારણે વાહન ચાલકો અને રાહદારીઓને હાલાકી પડી. અચાનક વરસી પડેલા વરસાદના કારણે માર્કેટિંગ યાર્ડમાં પડેલી ડુંગળીઓ પલળી ગઈ. ડુંગળી પલળતા જ ખેડૂતો નુકસાનની ભીતિ સેવી રહ્યા છે. ભાવનગર શહેર જિલ્લામાં કેટલાક દિવસોથી વરસાદી માહોલ છવાયો છે, ત્યારે ખાસ વાત કરીએ તો આજે વહેલી સવારે ઝરમર વરસાદ શરૂ થયો હતો અને બાદમાં બપોર બાદ કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. ખાસ જોવા જઈએ તો વરસાદને લઈને ભાવનગર શહેરના કેટલાક વિસ્તારોમાં પાણી ભરાયા છે. આપ જે જોઈ રહ્યા છો તે ભાવનગરના જસોનાથ ચોકના દ્રશ્યો છે, કે જે ભાવનગરનો એક કહી શકાય કે મુખ્ય રસ્તો છે, જ્યાંથી હજારો વાહનની અવર જવર થાય છે. તેવા રસ્તા પર પણ આપ જોઈ શકો છો તે રીતે ગોઠણ સુધી પાણી ભરાણા છે. વાહન ચાલકો ક્યાંક ને ક્યાંક મુશ્કેલીમાં છે. ત્યારે ચોક્કસથી કહી શકાય કે ભાવનગર મહાનગરપાલિકા દ્વારા જે પ્રી મોન્સૂન કામગીરીના દાવાઓ કરી રહ્યા છે તે હાલ પોકળ સાબિત થયા હોય તેવું જોવા મળી રહ્યું છે. અલ્પેશ ડાભી, મંતવ્ય ન્યૂઝ, ભાવનગર. તો શહેરમાં 1 કલાક પડેલા વરસાદથી લોકોની મુશ્કેલીમાં વધારો થયો. શહેરમાં ગાજવીજ સાથે પડેલા વરસાદથી અનેક વિસ્તારોમાં પાણી ભરાયા અને કુંભારવાડામાં આવેલ અંડરબ્રિજ પાણીથી ભરાયો. બારવાડા વિસ્તારમાં આવવા જવા માટે પસાર થવાનો અંડરબ્રિજ બંધ કરવામાં આવ્યો, જેના કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. માત્ર 1 કલાક જેવા સમયના વરસાદથી પાણી ભરાતા લોકોમાં પણ રોષ જોવા મળ્યો. આ તરફ જામનગરના જામજોધપુરમાં ગાજવીજ સાથે વરસાદ નોંધાયો. ત્રીજા દિવસે જામનગરના ગ્રામ્ય પંથકમાં ભારે વરસાદના કારણે અનેક વિસ્તારો કે જ્યાં પાણી ભરાયા લોકો મુશ્કેલીમાં મુકાયા.
જૂનાગઢમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. વાદળછાયા વાતાવરણ બાદ આ ધોધમાર વરસાદ વરસ્યો. બપોર બાદ વાતાવરણ પલટાયું જોવા મળ્યું. અને હવે વાત કરીએ કોરોનાની. એક તરફ વરસાદ અને બીજી તરફ હવે કોરોના પણ સંભાનું નામ નથી લઈ રહ્યો. તે પ્રમાણે અમદાવાદમાં રોજ આંકડો વધી રહ્યો છે. છેલ્લા 24 કલાકમાં નવા 346 કેસ અમદાવાદમાં નોંધાવા પામ્યા છે. આ સાથે જ કુલ કેસનો આંક 14,000ને વટાવી ગયો છે. અમદાવાદમાં છેલ્લા 24 કલાકમાં 24 એવા દર્દીઓ કે જે મોતને ભેટ્યા છે. તમામ રીતે અમદાવાદની સ્થિતિ વણસતી જતી દેખાઈ રહી છે. તો અમદાવાદમાં કોરોનાને લીધે એક જ પરિવારના બે દીકરાનો ભોગ લેવાયો. એક ભાઈ કૃષ્ણનગર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હતા, જ્યારે એક ભાઈ ટ્રાફિક પોલીસમાં હતા. બંને ભાઈના કોરોનાથી મોત નિપજતા પરિવાર પર આભ તૂટી પડ્યું. સમગ્ર વિશ્વમાં કોરોનાને લઈને લોકો હતાશા અનુભવી રહ્યા છે, ત્યારે આવા સમયે હકારાત્મક વાતાવરણ ઊભું કરે તેવા પણ કેટલાક દ્રશ્યો જોવા મળતા હોય છે, જે કોરોનાના ભય વચ્ચે ચહેરા પર થોડી ખુશી આપે છે. આવો જ એક વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. નરોડા વિસ્તારમાં આવેલી શેલ્બી હોસ્પિટલનો એક એવો વિડીયો સામે આવ્યો, જેમાં કોરોનાના દર્દીઓ ગરબાના તાલે ઝૂમી રહ્યા છે. ડોક્ટર દ્વારા કસરત સમયે ગરબા રમાડતા દર્દીઓ ખુશ થયા. આ હોસ્પિટલમાં દાખલ કોરોના પોઝિટિવ નિખિલભાઈએ જણાવ્યું કે મને કોરોના પોઝિટિવ આવ્યા બાદ શેલ્બી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો, પરંતુ અહીં વૃદ્ધ લોકો પણ દાખલ હતા, જેઓ હતાશ રહેતા હતા. સવારે અને સાંજે ડોક્ટર દ્વારા કસરત કરાવવામાં આવતી હતી, અને જ્યારે રજા આપવાની હતી તે સમયે અમારી સાથે આ વૃદ્ધ લોકો જે કોરોના પોઝિટિવ હતા તેઓ પણ ગરબાનું મ્યુઝિક સાંભળીને ઝૂમી ઉઠ્યા હતા. જેઓ હતાશ રહેતા હતા અને તેમના ચહેરા પર ફરી એક વખત સ્મિત જોવા મળ્યું. વાત કરીએ અમદાવાદની એસવીપી હોસ્પિટલની, કે જ્યાં નર્સિંગ સ્ટાફે પૂરતો પગાર ન મળતા હોબાળો કર્યો. લગભગ હજારોની સંખ્યામાં એકત્ર થયેલા કોન્ટ્રાક્ટર કર્મચારીઓએ હોસ્પિટલ તંત્ર સામે હોબાળો કરીને વિરોધ નોંધાવ્યો. આ સાથે જ કોંગ્રેસ નેતા હાર્દિક પટેલે પણ જણાવ્યું કે સરકારે અને તંત્રએ કર્મચારીઓને તેમના હકનો પગાર મળવો જોઈએ. એ લોકોની માગણી આ સંકટના સમયે પૂરી કરવી જોઈએ. આ સંકટના સમયમાં જે કોરોના વોરિયર્સ છે, જે તમે વારંવાર એ લોકો પર ફુરોળની વર્ષા કરી હતી, એ લોકોને સન્માન્ય હતા, પરંતુ આ સંકટની ઘડીમાં એ લોકો પોતાનો જીવને જોખમમાં રાખીને પોતાના પરિવારની ચિંતા કર્યા વગર કોરોના મરીજોની સેવા કરી રહ્યા છે, ત્યારે એમની સામાન્ય માંગ છે કે એમના હકનું એમને મળવું જોઈએ. પરંતુ સરકાર કોઈ ધ્યાનમાં નથી આપતી. મને એવા ન્યૂઝ પણ મળ્યા છે કે એસવીપીના જે સંચાલકો છે એમને એવું કહ્યું કે તમારે રહેવું હોય તો રહો, પગારનો વધારો નહીં મળે, જે ખૂબ દુઃખની વાત છે. હું અત્યારે અમદાવાદ અમારે રિક્ષા એસોસિએશન બાબતે હું જવાનો છું. હું અને જિજ્ઞેશ કદાચ સમય મળશે તો એસવીપી હોસ્પિટલે પણ જઈશું અને ત્યાંના જે પણ નર્સ છે, જે પણ ડૉક્ટરો છે, એમને મળવાનો પ્રયાસ પણ કરશું. એસવીપી હોસ્પિટલમાં પેરામેડિકલ સ્ટાફ, નર્સ વગેરે લોકોએ પગાર કાપને કારણે હડતાલ પાડી છે. આ જે કંપનીએ નિર્ણય લીધો છે એ અયોગ્ય છે, અમાનવીય છે. અને જે કોરોના વોરિયર્સ તરીકે પોતાનો જાન જોખમમાં મૂકીને દર્દીઓની સાર સંભાળ લેતા હોય, એસવીપી હોસ્પિટલમાં તમામ સ્ટાફ એ સારું કામ કરે છે, રિઝલ્ટ ઓરિએન્ટેડ છે, અને એવા લોકોનો પગાર કાપ કરવો એ અમાનવીય છે. તાત્કાલિક જે તે ઓથોરિટીએ કંપની સાથે વાત કરીને, કડક રીતે વાત કરીને આનું સોલ્યુશન લાવવું જોઈએ. એએમસી કે સાથ ઓર યુડીએસ મેનેજમેન્ટને મિલકર નિર્ણય લીએ હૈ, જો કે હમને કર્મચારીઓ કો બતાવી દિયા ગયા હૈ, जिसमें कि एक डिसीजन था कि उनका सैलरी में कुछ ऑप्टिमाइजेशन किया जाएगा, उस डिसीजन को तत्काल प्रभाव से वापस लिया गया है. दूसरा था कि होटल एकोमोडेशन जो स्टाफ को मिली है, अभी वो एएमसी ने अग्री किया है कि 30 जून तक हम लोग उसको देंगे. साथ ही साथ एक कोविड इंसेंटिव जो एएमसी की तरफ से 250 रुपए का है. तो अहमदाबादनी एसवीपी हॉस्पिटल में होबाड़ा मुद्दे पूर्व सीएम શંકરસિંહ વાઘેલાએ પ્રતિક્રિયા આપી. શંકરસિંહે ટ્વીટ કરી તંત્રને આડે હાથ લીધું અને લખ્યું કે પહેલા ફૂલ વરસાવ્યા અને હવે પગાર કાપ્યા.
तो राज्य में सौथी वधु प्रभावित एवा जिल्ला के जेमा अमदावाद बाद सूरत नो समावेश थाय छे त्यां पण रोजे रोज केस सतत वधी रह्या छे। छेल्ला 24 कलाक में सूरत में 48 नवा केस सामे आव्या छे। तो सूरत में आ साथे ज कुल केस 2000 ने पार पहोंची चुक्या छे। आ साथे ज मौत 2 नोंधाया छे अने डिस्चार्ज थयेला लोको 57 छे। आ तमाम स्थिति सूरत नी के ज्यां रोज केसों नी संख्या सतत उपर जई रही छे। सूरतना पीपोतरामां मजदा गली नजीक खेतरमां फायरिंग थयानुं सामे आव्युं। सामान्य झगड़ामां 2 राउंड फायरिंग करवामां आव्युं, जेना दृश्यो पण सीसीटीवीमां कैद थया। केटलाक लोकोए पहला युवकने मार मार्यो अने बादमां फायरिंग कर्यानुं पण जाणवा मळ्युं। सूरत में आवेला अडाजण विस्तार में रिवर हाइट्स बिल्डिंग पासे एक कार चालके बेफाम 2 लोगों ने अड़फेटे लीधा। तेमज कार चालके बिल्डिंग ना 2 गेट ने पण तोड़ी नाख्या। जो कि आ समग्र घटना सीसीटीवी में कैद थई। गेट पर बेसेला वॉचमेन पण इजाग्रस्त थया। सौराष्ट्र सहित राजकोट में धोधमार वरसाद वरस्यो, तेने लईने तंत्रनी पुल पण खुल्ली पड़ी गई। राजकोट शहरना आजी डेम चौकड़ी पर आवेली ओवरब्रिजनी दीवाल तूटता भयनो माहोल सर्जायो। आजी डेम ओवरब्रिजना ऊपर अने नीचेथी रोजना हजारों लोको अवरजवर करे छे, त्यारे आ मोटी दुर्घटनामां 2 लोकोना मौत निपजता। आ घटना सवारे 11:30 कलाके घटी हती अने समग्र दृश्य सीसीटीवीमां कैद थया। आजी डेम ओवरब्रिज जे अमदावाद गोंडल ने जोड़तो मार्ग छे, कॉर्पोरेशन अने हाईवे ऑथोरिटी तरफ थी 10 लाखनी सहायनी मांग करवामां आवी छे। बीजी तरफ सीएम रूपाणीए पण आ अंगे सघन तपासना आदेश आप्या छे। ट्रैफिक बंद करने की व्यवस्था कर रहे हैं कि इस पर ट्रैफिक ना चले, इसको डाइवर्ट करके फिर उसके बाद में हम जो रेक्टिफिकेशन हमारा जो इंडिपेंडेंट इंजीनियर हो जाता होता है, वो कंसल्टेंट होता है, वो कंसल्टेंट से अभी रिपोर्ट बना रहा है। उस रिपोर्ट के अनुसार इस पर जो भी रेक्टिफिकेशन काम जरूरत होगा इमीजिएटली वो हम करेंगे। हाल ट्रैफिक डाइवर्ट कर दीधेलो है, जो अमदावाद तरफ थी गोंडल तरफ जो हाईवे जाए, एक साइड ना हाईवे बंद कर दीधेलो है। आप जो रहा छो, अँ नगर पालिकाना तेमज फायर ब्रिगेडना बधा अधिकारीओ पण आवी गया छे, ट्राफिक पण डाइवर्ट करी रह्या छीए अने बाकी अत्यारे तो हाल बिल्कुल कामगीरी चाली रही छे। अन्य महानगरोनी जेम वडोदरामां पण रोजेरोज केस सामे आवी रह्या छे कोरोनाना, जेमां आजे नवा 35 केस सामे आव्या छे। आ साथे ज वडोदरामां पण कुल केसनो आंकड़ो 1328 नोंधावा पाम्यो छे। बीजी बाजु 28 दर्दीओ के जेमणे कोरोनाने मात आपी अने साजा थया छे, नवा 35 केस वडोदरामां नोंधाया छे अने आ साथे ज कुल केसनो आंक 1300 ने पार पहोंच्यो छे। वडोदरामां जामीन पर छूटेला हत्याना एक आरोपीए सेंट्रल जेल थी पोताना घर सुधी रेली काढ़ी पोलीसनी धाक अने आबरूना धजागरा उड़ावी दीधा। आ हत्यारा आरोपीनी रेलीनो टिकटॉक वीडियो सोशियल मीडिया में वायरल थता वडोदरा पोलीस एक्शन में आवी। जेलमांथी जामीन पर छूटेलो सूरज कहार नामनो आरोपी लाल कलरनी ऑडी कार में सवार थई रेली स्वरूपे वडोदराना राजमार्गो पर फर्यो अने आज रीते पोताना घरे पहोंच्यो, जाणे कोई जंग जीतीने आव्यो होय। वडोदरा क्राइम ब्रांचे आ मामले हत्याना आरोपी सूरज कहार उर्फे चुई अने तेना 10 जेटला मित्रों साथे जाहिरनामा भंगनो गुनो नोंध्यो। पोलीसे लाल कलरनी ऑडी कार पण कब्जे करी अने भूगर्भमां उतरे गयेला आरोपी सूरज अने तेना मित्रोने शोधवाना चक्रो गतिमान कर्या। महत्वनुं छे कि थोड़ा समय पहला वडोदराना वाघोड़िया रोड कला दर्शन 4 रस्ता नजीक वाहन ओवरटेकनी नजीवी तकरारमां केवल जाधव नामना युवकनी हत्या करी हती। वडोदरा क्राइम ब्रांचे આજે એમની સુરજ કહાર અને તેના 8-10 મિત્રો વિરુદ્ધમાં ગુનો દાખલ કરેલો છે અને આ ઘટનામાં જે ઉપયોગમાં લેવામાં આવેલી હતી રેડ ઓડી કાર એને અત્યારે આપણે કબજે કરી છે અને સુરજ કહાર અને તેના મિત્ર વર્તુળ જે અંડરગ્રાઉન્ડ થઈ ગયા છે તેની શોધખોળ ચાલુ છે। ક્રાઇમ બ્રાન્ચની 3 ટીમો એની પાછળ લાગેલી છે।
અને હવે વાત કરીએ પાટનગર ગાંધીનગરની કે જ્યાં કોરોનાનો કહેર યથાવત હોય તે પ્રમાણે આજે નવા 4 પોઝિટિવ કેસ સામે આવ્યા છે. ગાંધીનગરમાં આ 4 નવા પોઝિટિવ કેસ નોંધાયા છે. સતત આંકડો વધી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં પણ કેસ સામે આવી રહ્યા છે. આ સાથે જ ગાંધીનગર કે જ્યાં 400 થી પણ પાર આંકડો પહોંચી ચૂક્યો છે. બે દર્દીઓ આજરોજ મોતને ભેટ્યા છે, સાથે એક એવો દર્દી કે જેણે કોરોનાને માત આપી છે. આવતીકાલે ધોરણ 10નું પરિણામ જાહેર કરવામાં આવશે. સવારે 8 કલાકે બોર્ડની વેબસાઇટ પર પરિણામ જાહેર કરાશે, તો પરિણામ વિતરણની તારીખ પછી જાહેર કરાશે. ફસાઈ દ્વારા જાહેર કરાયેલા ફૂડ સેફટી ઇન્ડેક્સમાં સમગ્ર દેશમાં ગુજરાત રાજ્ય પ્રથમ ક્રમે આવ્યું છે. 7 જૂન 2020 રોજ વર્લ્ડ ફૂડ સેફટી દિવસની ઉજવણી પ્રસંગે ફૂડ સેફટી એન્ડ સ્ટાન્ડર્ડ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા રાજ્યની ફૂડ સેફટી એક્ટની કામગીરી અને ફૂડના કાયદાના અસરકારક અમલીકરણ કામગીરીનું મૂલ્યાંકન કરવામાં આવ્યું, જેમાં દેશના 20 મોટા રાજ્યો પૈકી ગુજરાત રાજ્યનો પ્રથમ ક્રમ આવ્યો, જે રાજ્ય માટે અને રાજ્યના ખોરાક અને ઔષધ નિયમન તંત્ર માટે ગૌરવની બાબત છે. બીજી તરફ આ મૂલ્યાંકનમાં તમિલનાડુ બીજા ક્રમે, મહારાષ્ટ્ર ત્રીજા ક્રમે અને કેરળ રાજ્યનો ચોથા ક્રમે સમાવેશ કરવામાં આવ્યો છે. લગભગ તમામ અમદાવાદીઓની આસ્થા સાથે જોડાયેલા ભગવાન જગન્નાથનું મંદિર હજુ આગામી 10 દિવસ સુધી બંધ રહેશે. જગન્નાથ મંદિર કન્ટેનમેન્ટ ઝોનમાં આવતું હોવાથી હાલ પૂરતું મંદિર બંધ રાખવાનો નિર્ણય કરાયો છે. સાથે જ સરકારની આગામી માર્ગદર્શિકા બાદ જ મંદિરો ખોલવાનો નિર્ણય કરાયો છે. ગુજરાતમાં અનલોક 1ની ગાઈડલાઈન મુજબ રાજ્યના કન્ટેનમેન્ટ ઝોન સિવાયના તમામ ધાર્મિક સ્થળોને આજથી શરૂ કરવાની પરવાનગી આપવામાં આવી છે. જોકે સરખેજ રોઝા આવતીકાલથી ચાલુ કરવામાં આવશે. મસ્જિદ કમિટીને સરકારે પણ આ માટે પરવાનગી આપી છે. આવતીકાલથી સરકારની ગાઈડલાઈન મુજબ મસ્જિદ કાર્યરત થાય તે માટેની તમામ તૈયારીઓ હાથ ધરાઈ છે. નમાજીઓ સોશિયલ ડિસ્ટન્સ સાથે નમાજ પઢી શકે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. સુરતમાં આજથી હોટલ અને રેસ્ટોરન્ટ સરકારની ગાઈડલાઈન મુજબ ખુલ્યા. સોશિયલ ડિસ્ટન્સ, માસ્ક અને હેન્ડ સેનિટાઈઝર ફરજિયાતપણે ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. તો અનલોક 1 દરમિયાન હવે મોલને લાગેલા તાળા પણ ખુલ્યા છે. વાત કરીએ સુરતની, સુરતના અલગ અલગ વિસ્તારના મોલ ધમધમતા થયા. શહેરના રાહુલ રાજ મોલમાં પ્રવેશતા લોકોને સેનિટાઈઝ કરવામાં આવી રહ્યા છે. લોકોનું સ્ક્રીનિંગ પણ કરવામાં આવી રહ્યું છે. આ સાથે જ મોલમાં ભીડ ન થાય અને સાથે સાથે સોશિયલ ડિસ્ટન્સ જળવાય તેનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. ધાર્મિક સ્થળોને ખુલવાની પરવાનગી મળતા જ ભક્તોના જીવમાં જાણે જીવ આવ્યો. સુરતના પ્રખ્યાત ક્ષેત્રપાળ હનુમાન મંદિરે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા. સવારે મંદિરના દ્વાર ખુલતા જ જાણે ભક્તો ભગવાનના આશીર્વાદ મેળવવા અધીરા બન્યા. ભક્તોની આસ્થાને ઠેસ ન પહોંચે અને નિયમોનું પાલન થાય તે માટે મંદિર પ્રશાસન દ્વારા આગોતરું આયોજન કરાયું. સેનિટાઈઝ ટનલ બનાવી માસ્ક ફરજિયાત કરાયા, તો મંદિરમાં ઘંટ વગાડવા અને પ્રસાદ ચડાવવા પર પ્રતિબંધ મુકાયો. રાજ્યભરમાં આજે મંદિરોની સાથે મોલ પણ ખુલ્યા છે, ત્યારે મંતવ્ય ન્યૂઝની ટીમ વડોદરા પહોંચી, જ્યાં મોલ ધમધમતો થતાં જ મોલમાં રહેલી તમામ દુકાનો સેનિટાઈઝ કરાઈ. દુકાનોમાં રાખેલી વસ્તુઓ પર પણ સેનિટાઈઝરનો છંટકાવ કરાયો. સાથે જ મોલ્સને નિયમ પ્રમાણે સમયાંતરે સેનિટાઈઝ પણ કરવામાં આવશે. ગેમિંગ ઝોન, ચિલ્ડ્રન એરિયા સદંતર બંધ રાખવામાં આવશે. ભાવનગરમાં પણ આજથી હોટલ રેસ્ટોરન્ટ માલિકો દ્વારા પોતાના હોટલ રેસ્ટોરન્ટનો પ્રારંભ કરવામાં આવ્યો. સરકારના નીતિ નિયમ અનુસાર તમામ તકેદારીના પગલા બાદ આજથી હોટલ રેસ્ટોરન્ટના માલિકો દ્વારા ખોલવામાં આવ્યા. ખાસ સરકાર દ્વારા જે નીતિ નિયમો બનાવવામાં આવ્યા છે તેનું માલિકો દ્વારા ચુસ્ત પાલન કરવા અને તમામ લોકોની આરોગ્યની જાળવણી સાથે હોટલ અને રેસ્ટોરન્ટ ખોલવામાં આવ્યા છે. કોરોના વાયરસની આ મહામારીને લઈને છેલ્લા
70 થી વધુ દિવસથી હોટલ રેસ્ટોરન્ટ અને તમામ પ્રકારના ફાસ્ટફૂડ બંધ હતા ત્યારે સરકાર દ્વારા કેટલાક નીતિ નિયમોને આધીન હોટલ રેસ્ટોરન્ટને ખોલવા માટે મંજૂરી અપાઈ છે જેને લઈને આજથી હોટલ રેસ્ટોરન્ટનો પુનઃ પ્રારંભ થયો છે। राज्य सरकार की गाइडलाइन मुजब आज थी राज्य ना तमाम मॉल शुरू थया। जामनगर खुड़ियार कॉलोनी नजीक आवेल क्रिस्टल मॉल पण शुरू करवामां आव्यो। कोरोना ना कहर वच्चे खास गाइडलाइन मुजब मॉल में आवता लोकोना मोढ़ा पर मास्क जरूरी रखाया छे। मंदिरों साथे जूनागढ़ ना पवित्र दामोदर कुंड पर लोको पितृ तर्पण माटे उमटी पड़ा। सोशल डिस्टन्स नु ध्यान राखी लोकोए स्नेहीजनोना अस्थि विसर्जन कर्या। पूजन तर्पण करी पितृओ ने मोक्षनी साथे देशवासियोने महामारीमांथी मुक्ति मळे तेवी कामना करी। तो महानगरोनुं बुलेटिन मेट्रो न्यूज़ में हाल वसाटुं ज रजा आपशो। नमस्कार।